हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आ विडियो में તમને સમજાવવાની કોશિશ કરીશ કે OLAP અને OLTP વચ્ચે કયા બેઝિક ડિફરન્સ પોઈન્ટ્સ છે। તો OLAP નું ફૂલ ફોર્મ છે OLAP સ્ટેન્ડ્સ ફોર ઓનલાઈન એનાલિટિકલ પ્રોસેસિંગ। જે OLTP નું ફૂલ ફોર્મ આવશે OLTP સ્ટેન્ડ્સ ફોર ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પ્રોસેસિંગ। OLAP કન્સિસ્ટ ઓફ હિસ્ટોરિકલ ડેટા ફ્રોમ વેરિયસ ડેટાબેઝ, मतलब કે તે એની પાસે ઘણા બધા ડેટા હશે પણ એ પાસ્ટના ડેટા હશે। જ્યારે OLT में કન્સિસ્ટ ઓનલી ઓપરેશનલ કરંટ ડેટા, मतलब કે તે કરંટ ડેટા પર જ વર્ક કરશે। સબ્જેક્ટ ઓરિએન્ટેડ OLAP છે એ સબ્જેક્ટ ઓરિએન્ટેડ છે, જે OLTP છે એ એપ્લિકેશન ઓરિએન્ટેડ છે। ધેન આવે છે OLAP ડેટા માઇનિંગ માટે યુઝ થશે, ડેટા એનાલિટિક્સ અને ડિસિઝન મેકિંગ માટે યુઝ થશે। જે OLTP છે તે ખાલી બિઝનેસ ટાસ્ક માટે જ યુઝ થશે। તો ડેટા ઇઝ યુઝડ ઇન પ્લાનિંગ, પ્રોબ્લેમ સોલ્વિંગ એન્ડ ડિસિઝન મેકિંગ, मतलब કે OLAPમાં જે ડેટા યુઝ થશે એ પ્લાનિંગ કરવામાં, પ્રોબ્લેમ સોલ્વ કરવામાં અને ડિસિઝન કોઈ આપણે ડિસાઇડ કરવું હશે તો એમાં યુઝ થશે। જ્યારે OLTP યુઝ થશે તો ધ ડેટા ઇઝ યુઝ ટુ પરફોર્મ ડે ટુ ડે ફંડામેન્ટલ ઓપરેશન્સ, मतलब કે કરંટ ડેટા પર વર્ક કરે છે એટલે ડે ટુ ડે ફંડામેન્ટલ ઓપરેશન્સ પર તે OLTP વર્ક કરશે। હવે OLAP લાર્જ અમાઉન્ટ ઓફ ડેટા ઇઝ સ્ટોર ટિપિકલી ઇન TB/PB, मतलब કે ટેરાબાઇટ અથવા પેટાબાઇટમાં ડેટા સ્ટોર થશે, કેમ કે આમાં પાછળનો પણ ડેટા ઇન્ક્લુડેડ હોય છે। જે OLTPમાં ધ સાઇઝ ઓફ ડેટા ઇઝ રિલેટિવલી સ્મોલ એઝ ધ હિસ્ટોરિકલ ડેટા ઇઝ આર્ચિવ્ડ MB ઓર GB, मतलब કે OLTPનો ડેટા MB અથવા GBમાં હશે। ઓનલી રીડ એન્ડ રેરલી રાઇટ ઓપરેશન, मतलब કે OLAP છે એમાં રીડ જ કરી શકીએ, રીડ ઓનલી ક્યારેક એક જ આપણે એમાં રાઇટ ઓપરેશન કરી શકીએ। જ્યારે OLTP છે એ રીડ અને રાઇટ બંને ઓપરેશન્સ છે। ધ ડેટા ઇઝ મેનેજ્ડ બાય CEO, MD અથવા GM, मतलब કે CEO મેનેજિંગ ડિરેક્ટર અથવા તો જનરલ મેનેજર દ્વારા આ હેન્ડલ થાય। જ્યારે OLTPમાં ડેટા ક્લર્ક્સ અને મેનેજર્સ દ્વારા મેનેજ થાય। ઇટ ઓનલી નીડ બેકઅપ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ એઝ કમ્પેર્ડ ટુ OLTP। જે OLTPમાં બેકઅપ અને રિકવરી રિલિજિયસલી, मतलब કે એને ડેઇલી એને બેકઅપ લેવો પડે। Relatively slow is the amount of data involved is large. Queries may take hours. मतलब કે OLAP છે એ OLTP કરતાં સ્લો છે, જે OLTP છે એ OLAP કરતાં ફાસ્ટ છે। તો આઈ હોપ કે OLAP અને OLTP વચ્ચેનો ડિફરન્સ મારા વિડીયો થ્રુ તમને ખબર પડી ગઈ છે। તો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો। મારા ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો।